आप જોઈ રહ્યા છો ઝી 24 કલાક બપોરના મોટા સમાચાર સાથે હું છું મિહિર રાવલ। જે પ્રમાણે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, નરાધમો એક બાદ એક સામે આવી રહ્યા છે, લોકોની માંગ છે ફાંસી આપો આવા આરોપીઓને। વડોદરા સામૂહિક દુષ્કર્મ અને આપઘાત કેસમાં અટકાયત થઈ છે। વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે શકમંદોની અટકાયત કરી છે। ગુજરાત ક્વીન ટ્રેનમાં યુવતીએ આપઘાત કર્યો હતો। बन्ने शकमंदों ने क्राइम ब्रांच में राखवामां आव्या छे। समग्र घटना पर आज पड़दो उचकाय तेवी शक्यता छे। आ उपरांत अमदावाद क्राइम ब्रांचे युवती ज्यां काम करती हती ते जग्याए पण पूछपरछ करी छे अने तपास हाथ धरी छे। एनजीओ ओएसिसना ऑफिस गंगोत्री एपार्टमेंटमां पोलीस साथे काम करता कर्मचारीओ साथे वातचीत करी छे। नराधमोने फांसी आपो, लोकोनी एक ज मांग छे, कारण के जो ज्यां सुधी गुजरातनी महिलाओ युवतीओ सलामत नहीं रहे त्यां सुधी गुजरात कई रीते सलामत रहेशे। संस्कारी नगरी वडोदरा में कलंक लगाड़े तेवी घटना प्रकाश में आई है। खास करीने वात करिए तो एनजीओ में काम करती जे 19 वर्षीय युवती है तेनी साथे दुष्कर्म की घटना प्रकाश में आता समग्र राज्य में जे चर्चा विषय बन्यो छे त्यारे वात करवामां आवे तो पुलिस पण एक्शन में आई है। पुलिस द्वारा विविध 25 जेटली टीमों छे ते बनावामां आवी छे। 400 થી પણ વધારે જે સીસીટીવી ફૂટેજ છે તે ફૂટેજની ચકાસણી કરવામાં આવી છે। અત્યારે તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો બતાવવાનો પ્રયાસ કરીશું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે એનજીઓની જે ઓફિસ છે ગંગોત્રી એપાર્ટમેન્ટ 8 ત્યાં આવી છે અને સૂત્રો દ્વારા માહિતી મળી છે કે બે જેટલા શકમંદ છે તેમની પોલીસ દ્વારા હાલ તો અટકાયત કરવામાં આવી છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે। આમ કહી શકાય ટૂંકમાં કે વડોદરા શહેર પોલીસ જે છે સમગ્ર મામલાને ગંભીરતાથી લઈ રહી છે। राज्य सरकार द्वारा पण समग्र मामला की गंभीरता की नोंध लेवामां आवी छे। त्यारे वडोदरा शहर में पोलीस जे छे तपासनो दौर शुरू थई गयो छे अने खास करीने वात करवामां आवे तो एनजीओ में तेनी साथे काम करता जे सहकर्मचारीओ छे तमाम लोकोने अत्यारे निवेदनो लेवामां आवी रह्या छे। जे शकमंद लोको छे शकना दायरामां छे तमामे तमाम लोकोने साथे राखीने पोलीस द्वारा निवेदन लेवानी प्रक्रिया जे छे हाथ धरवामां आवी छे। हार्दिक दीक्षित, ઝી મીડિયા, વડોદરા। तो बन्ने शकमंदों ने क्राइम ब्रांच में राखवामां आव्या छे अने त्यारे समग्र दिशा की तपास चाली रही है। सीसीटीवी पण जोवा मळी रह्या छे त्यारे हवे समग्र मामले पोलीस तपास तेज थई छे। तो सामूहिक दुष्कर्म में युवती की डायरी में मोटा घटस्फोट थया छे। डायरी में युवतीए शॉकिंग डे अगेन टाइटल लख्यू छे। चार पाना में युवतीए हैवानियत की आपवीती वर्णवी छे। युवतीए डायरी में लख्यू छे कि मने माथा में जोरथी वागता बेभान जेवी थई गई थी, त्यारे बेशक सांखों पर दुपट्टो बांधी मने अंदर खेंची गया। हूँ भान में आवी चीसो पाड़वा लागी तो एक व्यक्ति दुपट्टा थी मारू घड़ू दबावी जान थी मारी नाखवानो प्रयास पण कर्यो। पग में मोच आवी होवाथी पाटो बांधेलो हतो, परंतु झपाझपी में पाटो खुली जता तेनाथी मारा बन्ने हाथ बांधी दीधा। बचवा माटे मैं बन्ने ने लातो मारी रही, परंतु ए समय एक व्यक्तिए मारा पग पकड़ी राख्या, मारा कपड़ा फाड़ी नाख्या। दुख थाय तेवुं खराब कृत्य कर्युं। थोड़ी वार माटे हूँ मरी गई होय तेवो अहसास थयो। घटना विषे मारे कंई कहेवुं हतुं, परंतु बहेनपणी रूमनी लाइटो अने दरवाजो बंद करी सूई गई हती, जेथी हूँ आखी रात जागी। तो चार पाना में युवतीए हैवानियत की आपवीती वर्णवी है। आ समग्र जे घटनाक्रम सर्जायो छे क्वीन ट्रेन में आखरे युवती मृतदेह मळी आव्यो हतो। रेलवे आईजी सुभाष त्रिवेदी थोड़ी ज वार में आ समग्र मुद्दा पर प्रकाश पाड़शे। तेमनी पासे पण जईशुं अने आ समग्र घटना अंगे तेमनुं शुं कहेवुं छे। प्रतिबद्धता छे, त्रण दिवस थी रात दिवस सतत आ कामगीरी गुजरात पोलीस नी, वडोदरा शहर पोलीस, सिटी क्राइम अहमदाबाद, रेलवे पोलिस, अमरा एसपी साहेब, हूँ, अमारो समग्र रेलवे मोटा भागनो पोलिस स्टाफ, फॉरेन्सिक साइंस लैबोरेटरीज और अन्य आउटसोर्स थी पण अमुक माहितीओ अन्य एजेंसीओ थी पण मेळवी रह्या छे। घटना क्रम अने अलग अलग साक्षी समय जग्या बनावनु स्थळ संजोगो आरोपीनी पॉसिबिलिटीज एमा रूल आउट पॉसिबिलिटीज सेक्स ऑफेंडरो जे जूना भूतकाळना छे एनी तपास डाटा एनालिसिस आ बधु रात दिवस चाली रह्युं छे। शकमंदो बनावाळी जग्याની આસપાસના ઈશ્રમો
અને આ બધા ઉપર ફોકસ કરીને આ ગુનો શોધવા માટે સતત પ્રયત્ન થઈ રહ્યો છે અને નજીકના ભવિષ્યમાં આરોપીને પકડી પાડવાનો અમને વિશ્વાસ છે. ક્રાઇમ બ્રાન્ચ અમારી ટીમ બે જણની અટકાયત પણ કરી છે. આ મામલે માહિતી મળી રહી છે. સુકેશોરી મામલે આ રિક્ષા ચાલકો હોઈ શકે કે શું થોડા આગળ અત્યારે કોઈ વસ્તુ કહેવી જમ્પ ટુ કન્ક્લુઝન કહેવાય એટલે એવા અસંખ્ય વ્યક્તિઓને બોલાવીને પૂછપરછ દરેક એજન્સી કરી રહી છે. એટલે એ આરોપી છે કે કેમ એ આ તબક્કે કહી શકાય. સર કેટલા લોકોની અટકાયત કરી? અસંખ્ય, અમે 150-200 વ્યક્તિની પૂછપરછ કરી છે. એટલે બોલા અટકાયત કોઈની નથી કરી. સર જે રીતના વાત કરીએ તો આખો મામલો સિટી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં બન્યો છે. યુવતીએ પોતે ડાયરીમાં લખ્યું છે કે તેની સાથે ખરાબ કૃત્ય થયું છે, તો પણ શહેર પોલીસ હજી સુધી ગુનો દાખલ નથી કરી રહી. બચાવવાની કોશિશ થઈ રહી છે આરોપીને કે સંસ્થાને? આરોપીને બચાવવાની કોઈને કોશિશ હોય તો હું શું કામ અહીં હોય? પોલીસ કમિશનર શ્રી વડોદરા ના પોલીસ કમિશનર વડોદરા પોતે આ કેસ તપાસ સુપરવાઇઝ કરી રહ્યા છે, જાતે મહેનત કરી રહ્યા છે. કાલ રાત્રે આખી રાતે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એમણે કામ કર્યું છે. અમે બધા રાત દિવસ સાથે કામ કરીએ છીએ. એટલે અમારા માટે દીકરીની અપમૃત્યુ એ જઘન્ય દુષ્કૃત્ય છે અને બધા સાથે મળીને ગુજરાત પોલીસ, રાજ્ય સરકાર અને આપ બધા મીડિયાના મિત્રો, આપ પણ એટલા માટે રાત દિવસ મહેનત કરો છો કે તમે આ વાતમાં એનો એક કન્ક્લુઝિવ અંત લાવી. સંસ્થા સામે શા માટે અત્યાર સુધી કાર્યવાહી નથી થઈ? કેમકે સંસ્થા તો સીધી રીતે એ તો તપાસનો છે. લો વિલ ટેક ઇટ્સ ઓન કોર્સ. આમાં તો આપણે અત્યારે દીકરીની બાબતમાં અત્યારે આપણી કાર્યવાહી થઈ રહી છે. એક સવાલ એ કે વલસાડ ખાતે જે બનાવ બન્યો રેલવે પોલીસ તપાસ કરી રહી છે, ઘટના તો વડોદરાના વેક્સિન મેદાન ખાતે થઈ છે, અહીંયાની પોલીસની કોઈ કામગીરી બને તેમણે ફરિયાદ? નો કોમેન્ટ્સ. એવો કોઈ સવાલ, નો કોમેન્ટ્સ અત્યારે. જે તે સમયે પોલીસને જાણ જો કરવામાં આવી હોત તો તાત્કાલિક દાખલ થઈ હોત ને કરી હોત કાર્યવાહી. જે તે સમયે પોલીસને જાણ થઈ ન હતી. આ મૃત્યુ પછી, ડિસીઝના મૃત્યુ પછી આખો ઘટના પ્રકાશમાં આવી છે અને વડોદરા શહેર પોલીસ, રેલવે પોલીસ, સિટી ક્રાઇમ અમદાવાદ, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી બધા ખભે ખભા મિલાવીને એક ટીમ બનીને દિવસમાં હું અને સીપી સાહેબ વડોદરા 8-10 વખત ફોનથી વાત કરીએ છીએ. અમારા ક્રાઇમના ઓફિસરો એમના ક્રાઇમના ઓફિસરો સાથે મળે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસરો અમારી સાથે રહીને કામ કરીએ છીએ. એટલે બધા એક ટીમની જેમ કામ કરીએ છીએ મિત્રો. અને આપ પણ અમારી ટીમના સભ્ય છો. સાહેબ કાલ આવી રહ્યા છે, એના પહેલાં ગુનો ઉકેલાઈ જશે? ગુનો ક્યારે ઉકાલશે એ હું અત્યારે કહી શકું નહીં, પણ અમારા હૃદયપૂર્વકના પ્રયત્નો એ છે કે જલ્દીમાં જલ્દી આ ગુનાનું શોધન કરીશું. તો જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે અહીંયા સુભાષ ત્રિવેદી સાહેબ સાથે વાત થઈ, તેઓ કહી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે ગુનો ઉકેલાય જાય તે પ્રકારના પ્રયાસો રેલવે પોલીસ કરી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ મિહિર અહીંયા એ થઈ રહ્યો છે કે જે ઘટના બની છે તે વડોદરા શહેર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઘટના બની છે, ત્યારે શા માટે અત્યાર સુધી વડોદરા પોલીસે ગુનો દાખલ નથી કરી રહી? શા માટે વડોદરા શહેર પોલીસ આ સમગ્ર મામલાને રેલવે પોલીસ પર ઢોળી રહી છે તે અહીંયા સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. અને તેને જોતા જ ખુદ ડીજીપી દ્વારા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ માંથી 2 પીઆઈ અને 1 એએસપી કક્ષાના અધિકારી અહીંયા વડોદરામાં મોકલવામાં આવ્યા છે, જેઓ તપાસ કરી રહ્યા છે. સુભાષ ત્રિવેદી જે રેલવેના આઈજી છે તેઓ કહી રહ્યા છે કે સતત પોલીસ રાત દિવસ જાગીને સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને તેમને વિશ્વાસ છે કે વહેલી તકે આ મામલામાં જે પણ ગુનેગારો છે તે પકડાઈ જશે. પરંતુ સવાલ એ છે કે જો ગુનેગાર પકડાય તો તેની સામે કાર્યવાહી કોણ કરશે? રેલવે પોલીસ કરશે કે વડોદરા શહેર પોલીસ કરશે? કેમકે યુવતીએ વલસાડમાં ટ્રેનમાં આપઘાત કર્યો છે, જેની અલગથી ફરિયાદ વલસાડ રેલવે સ્ટેશનમાં નોંધાવા પામી છે રેલવે પોલીસ સ્ટેશનમાં. પરંતુ જે દુષ્કર્મની ઘટના થઈ છે તે વેક્સિન ઇન્સ્ટિટ્યૂટ જે ગ્રાઉન્ડ છે જે ગોત્રી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવે છે અને ત્યાં ઘટના બની છે, ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે. અને આજે પણ જે માહિતી મળી હતી કે વડોદરાના એક આઈપીએસ ઓફિસર જે સંસ્થાના લોકો છે તેને બચાવવાની ભૂમિકામાં નિભાવી રહ્યા છે, તેમને બચાવવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે સંસ્થાને બચાવવા માટે આઈપીએસ અધિકારીને શું રસ હોઈ શકે તે પણ અહીંયા સવાલ ઉઠી રહ્યો છે. કારણ કે આ સંસ્થાના લોકો અવારનવાર વડોદરા પોલીસ ભવનની કચેરીમાં જઈ રહ્યા છે અને એક આઈપીએસ અધિકારીને મળી રહ્યા છે, ત્યારે શું એ આઈપીએસ અધિકારી દીકરીને ન્યાય અપાવશે? સંસ્થાના લોકો જવાબદાર એટલા જ છે કેમકે તેમને જો પોલીસને ઇન્ફોર્મ કરી દીધું હોત તો આજે દીકરીનો જીવ ન ગયો હોત, તેનો આપઘાત ન કર્યો હોત.
ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે દીકરીને ન્યાય આપવા માટે આરોપીઓને તો પકડવાના જ છે, પરંતુ સંસ્થાના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે પણ પોલીસ કાર્યવાહી કરશે કે તેમને ક્લીન ચીટ આપશે તે પણ આવનાર સમયમાં ખબર પડી જશે. જી મિહિર. રવિ, સવાલો ઘણા છે અને જવાબો હજુ સુધી નથી મળી રહ્યા. એક યુવતીએ પોતાની જાન ગુમાવી પડી છે દુષ્કર્મ બાદ જે પીડાથી તે અનુભવી રહી હતી, જે પીડા એણે પોતાની ડાયરીમાં પણ મોટા ઘટસ્ફોટ કર્યા છે. ડાયરીમાં ઘણું બધું લખ્યું છે અને એને કહેવું ઘણું હતું અને રોવું ઘણું હતું, પરંતુ કોઈ સાંભળનારું નહોતું. આ યુવતીનો જે ઘટનાક્રમ છે તે ખરેખર શોક છે, શોકવાળો છે, અને તે પોતે પણ કહી રહી છે કે અગેન શોકિંગ ડે. આજે ડાયરી સામે આવી છે, ડાયરીમાં અનેક ઘણા ઘટસ્ફોટ થયા છે. કયા પ્રકારની લીડ મળી રહી છે આ ડાયરીથી, કયા પ્રકારની વાતો સામે આવી રહી છે ડાયરીથી? મિહિર, ડાયરી જે પોલીસને મળી છે તેમાં યુવતીએ 4 પાનાની આખી નોટ લખી છે, જેમાં તેની સાથે જે ઘટના થઈ ત્યારથી લઈને તેને જેની જેની સાથે આ ઘટના લઈને વાતચીત કરવાનો પ્રયાસ કર્યો તે તમામ બાબત લખવામાં આવી છે. તેને કહ્યું છે કે તેને આ જે પીડા છે તે ખૂબ જ ભયાનક તેને પીડા લાગી રહી છે, અને તેને લઈને જ્યારે જે પ્રત્યદર્શી બસ ડ્રાઈવર છે ત્યારે તેને તેની મદદ કરી, ત્યારે બસ ડ્રાઈવરના ફોન પરથી તેની જે બહેનપણી છે વૈષ્ણવી તેને ત્યાં સ્થળ પર બોલાવી હતી, અને વૈષ્ણવીને બોલાવીને સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી હતી. અને બસ ડ્રાઈવર ત્યાં સુધી પણ કીધું કે પોલીસને આપણે આ ઘટનાની જાણ કરીએ, પરંતુ જે તેની બહેનપણી હતી તેને પોલીસને જાણ કરવાની ના પાડી દીધી, અને તેના સંસ્થામાં આ જે પીડિતા છે તેને લઈ ગઈ, જ્યાં પીડિતાના સંસ્થામાં તેના મેન્ટર અને તેના જે સંચાલિકા છે તેને ઘટનાની જાણ કરવામાં આવી, છતાં પણ મેન્ટર અને સંચાલકીયાએ પોલીસને આ ગંભીરતા જોતા બાબતની ઘટનાની જાણ ન કરી, અને જેના કારણે યુવતીને પસ્તાવો થયો કે તેની કોઈ મદદ નથી કરી રહ્યો. કારણ કે તેને કેવું ઘણું બધું હતું, તેને રડવું ઘણું બધું હતું, પરંતુ તે કોના સામે રડે, કોને સમગ્ર ઘટના કહે તે સૌથી મોટો સવાલ હતો. તેની જ બહેનપણી રાત્રે જ્યારે તેઓ ઘરે જાય છે ત્યારે કંઈ જ ન બન્યું હોય તેમ માનીને તે પોતાના રૂમની લાઇટ બંધ કરીને સૂઈ જાય છે, અને ખુદ પીડિતા લખે છે કે તેને આખી રાત તે જાગી હતી, તે સૂઈ પણ નથી શકી. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે આટલી ગંભીર બાબત હોવા છતાં પણ શા માટે સંસ્થાના કર્મચારી, તેની જે સાથે કામ કરનાર સ્ટાફના લોકો છે, તેની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા નથી કરવામાં આવી રહી. જી બિલકુલ રવિ, આભાર આપનો. આપની પાસેથી અપડેટ લેતા રહીશું. તો નરાધમને ફાંસી આપો આ એકમાત્ર વિકલ્પ લોકો કહી રહ્યા છે, અને આ જ એક વિકલ્પ એવો છે કે જેના થકી આવા નરાધમોને સજા મળે અને તેમને પણ ખબર પડે કે એક જીવ જવો અથવા તો જીવ લેવો કેટલો પીડાદાયક હોઈ શકે છે. આ ડાયરીમાં ઘણું બધું પીડાદાયક યુવતીએ લખ્યું છે, 4 પાનાની આખી આપવીતી લખી છે. શું શું લખ્યું છે, શું કહેવા માંગતી હતી આ યુવતી, એ પણ આપણે બતાવીએ. મને માથામાં જોરથી વાગતા બે ભાન જેવી થઈ ગઈ હતી, ત્યારે બે શખ્સો આંખ પર દુપટ્ટો બાંધી મને અંદર ખેંચી ગયા. હું ભાનમાં આવી ત્યારે ચીસો પાડવા લાગી તો એક વ્યક્તિએ દુપટ્ટાથી મારું ગળું દબાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો. પગમાં મોચ આવી હોવાથી પાટો બાંધેલો હતો, પરંતુ ઝપાઝપીમાં પાટો ખુલી જતા તેનાથી મારા બંને હાથ બાંધી દીધા હતા. બચવા માટે હું બંનેને લાતો મારી રહી હતી, પરંતુ તે જ સમયે એક વ્યક્તિએ મારા પગ પકડી રાખ્યા હતા, મારા કપડાં ફાડી નાખી દુઃખ થાય તેવું ખરાબ કૃત્ય કર્યું. થોડીવાર માટે હું મરી ગઈ હોય તેવો અહેસાસ થયો. ઘટના વિશે મારે કંઈક કહેવું હતું, પરંતુ બહેનપણી રૂમની લાઇટો અને દરવાજો બંધ કરી સૂઈ ગઈ હતી, જેથી હું આખી રાત જાગી. આ યુવતીનું દર્દ આપને સંભળાવ્યું. પોલીસ તો તપાસ કરી રહી છે, પરંતુ સવાલો હજુ ત્યાંના ત્યાં છે કે ક્યારે આ નરાધમોને ફાંસી મળશે, ક્યારે આ નરાધમોને તેમના કુકર્મોની સજા મળશે. સમાચારમાં આગળ વધી વાત કરીએ રિક્ષા ચાલકોની હડતાળની. બાકીના અમારા પ્રશ્નો ગેસ્ટની અંદર સબસિડી, પોલીસ ખાતાની અરંગતી બાબતમાં અને અન્ય રિક્ષા ચાલકોના પ્રશ્ન બાબત અમે ચર્ચા કરી હતી, અમને સંતોષપૂર્વક જવાબ આપ્યો હતો. તમારા પ્રશ્નોનો નિવેડો અમે ટૂંક સમયની અંદર લાવી દઈશું એવી રીતે કરી, અને અમને નવા વર્ષમાં નવી ભેટ આપી. તાત્કાલિક રિક્ષામાં ભાડા વધાર્યા હતા એટલે અમને સંતોષ હતો. અમે હડતાલની અંદર કોઈ સમગ્ર ગુજરાતના અમારી સાથે મળેલા 42 યુનિયન અને અમદાવાદના તમામ આગેવાનોના ઇન્ડિયનને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સમગ્ર
મુદ્દો શું છે? તમે એમ કહો છો કે હડતાલ નથી, અમદાવાદમાં હડતાલ છે, તો તમારા યુનિયનમાં બે ફાટા છે કે તમારા લોકોના પ્રશ્નો અલગ અલગ છે? નહીં, બે ફાટામાં એવું છે બેન, અમુક લોકોને અસંતુષો, લોકોને તો સરકારે શાંતિપૂર્વક જવાબ આપ્યો, અને એ લોકો જે આંદોલન કરવા રિક્ષા યુનિયનના આગેવાનો નથી, ઇન્ટુકના આગેવાનો છે, એ લોકોને રિક્ષા યુનિયન સાથે કાંઈ લેવા દેવા નથી. રાજકારણનો રોટલો શેકવા માટે જનતાને અમદાવાદની બોલી જાતિ પ્રજાને પરેશાન કરવાનું કાવતરું હતું, એ કાવતરું અમે ચાલવા ના દીધું. ગુજરાત રાજ્ય ફેડરેશનને સંપૂર્ણ રીતે આ હડતાલનો અમે સખત વિરોધ કરેલો હતો. હા, અમે માગણી કરી છું ને ઘટવા જોઈએ. અમને આ સરકાર ઉપર વાહન વ્યવહાર મંત્રી અને ઉર્જા મંત્રી ઉપર અમને ભરોસો છે. અગાઉ પણ સીએનજીના ભાવ જે વધી ગયા હતા, આ પુણેશભાઈ મોદી સી આર પાટીલે પણ ભાવ ઘટાડ્યા હતા, અને અમને આત્મા પર વિશ્વાસ છે ભાવ ઘટે, નહીં ઘટે તો અમને રિક્ષા ચાલકોને અલગ પંપ વાલી સબસિડી આપે એવી અમે માગણી કરી છે. જે હડતાલ કરી રહ્યા છે એમનો આક્ષેપ એવો છે કે તમે બધા જે છે તે સરકાર સાથે તેમને વાટાઘાટો કરી તેમની તેમની ખોળે તમે બેસી ગયા છો. જે મૂળ મુદ્દો જે છે, જે મૂળ પ્રશ્ન છે, તે તો સીએનજીના ભાવ ઘટાડવાનો મુદ્દો હતો, સરકારે તાત્કાલિક 8 દિવસમાં નિવેડો આપીને ભાડાનો જો વધારો કર્યો હોય તો એની સામે આપણે કોઈ હડતાલ પાડવાનો સંપત રહેતો જ નથી. આજે અમારો એક જ મુદ્દો છે કે અમારી માગણી સીએનજી ની અંદર સબસિડી આપો, પોલીસ ખાતાની હેરંગતી છે તાત્કાલિક બંધ કરો, અને રિક્ષા ચાલકોને આત્મનિર્ભર વખત અગાઉની સરકારે જે લોલીપોપ આપ્યો હતો એ લોલીપોપનો નિવેડો લઈને તાત્કાલિક રિક્ષા ચાલકોને આત્મનિર્ભરની લોન આપો, એ બાબતે અમે પણ ચર્ચા કરીશું. ગરીબોની સામે જોશે અને ગરીબોનો જે પ્રશ્ન છે હલ કરશે એવો અમારા આત્મા પર વિશ્વાસ છે. રિક્ષા ચાલક યુનિયનની આજે વાહન વ્યવહાર મંત્રી સાથે બેઠક હતી, અને આ બેઠક બાદ અત્યારે તેઓ મીડિયા સાથે વાતચીત કરી રહ્યા હતા, અને પત્રકારોને સંબોધીને તેમણે જે વાતચીત થઈ છે તેના પર વાત કરી. મહત્વની વાત એ છે કે અમારા પ્રશ્નોનો નિકાલ આવશે અને અમને ભરોસો છે તે વાત જયંતિ પ્રજાપતિ કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે ગુજરાતમાં કેટલાક શહેરોમાં હજુ પણ રિક્ષા ચાલક જે યુનિયનો છે તેમણે આ સંપૂર્ણ બંધ પાડ્યો છે. બે ફાંટા પડ્યા હોય તે પ્રકારની આ ઘટના સર્જાઈ છે. 36 કલાકની હડતાળની જાહેરાત કરવામાં આવી હતી રાજ્યભરમાં, અને કેટલાક યુનિયન હડતાળ પર છે તો કેટલાકે રિક્ષા ચાલુ રાખી છે. સીએનજી ભાવ વધારા વિરોધ સમિતિ દ્વારા આજે રાજ્યવ્યાપી હડતાળનું એલાન કરવામાં આવ્યું છે. આજે અને આવતીકાલે 12 વાગ્યા સુધી બપોરે હડતાળનું એલાન કરવામાં આવ્યું છે. આ દ્રશ્યમાં પણ જોઈ શકો છો અમદાવાદના અલગ અલગ યુનિયન સાથે સંકળાયેલા જે રિક્ષા ચાલકો છે તેઓ હડતાલની અંદર જોડાયા છે, અને સાથે જ તેમના હાથમાં જે પ્રકારે કાગળ જોવા મળી રહ્યું છે તેમાં સ્પષ્ટ ઉલ્લેખ છે સીએનજી ભાવ વધારો પાછો ખેંચવામાં આવે, પોલીસની ખોટી હેરાનગતિ બંધ કરવામાં આવે, સાથે જ રિક્ષા ચાલકોને આર્થિક સહાયતા આપવામાં આવે. શું કહેશો, કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે? કારણ કે રાજ્ય સરકારે તો ભાવ વધારો જે છે મિનિમમ ભાડામાં આપી દીધો છે, હજુ પણ શું સમસ્યાનો સામનો રિક્ષા ચાલકો કરી રહ્યા છે જેના કારણે આ હડતાલ કરવી પડી છે? અમદાવાદ શહેરના રિક્ષા ચાલકો અને ગુજરાતભરના તમામ 15 લાખ રિક્ષા ચાલકોના મૂળભૂત પ્રશ્નોને લઈને અમદાવાદ શહેરના અલગ અલગ યુનિયનો અને ગુજરાતભરના તમામ યુનિયનોએ રજૂઆત કરી હતી, જેમાં નીચેલા અધિકારીથી લઈને છેક મુખ્યમંત્રી સુધી આ બધી રજૂઆત કરવામાં આવી હતી. એમાં મૂળભૂત રિક્ષા ભાડું એ સમસ્યા તો છેલ્લા 4 વર્ષથી પડતર હતી, એમાં ભાડું વધારીને આપ્યું એ કોઈ મોટી વાત નથી, પરંતુ મુખ્ય મુદ્દો કે સીએનજીમાં ભાવ ઘટાડો. કારણ કે સીએનજીમાં ધરકમ ટેક્સ લેવામાં આવે છે 29%, 15% ગુજરાત સરકાર લે છે, 14% કેન્દ્ર સરકાર એક્સાઇઝ લે છે. 29% જે ટેક્સ લેવામાં આવે છે, અને છેલ્લા 10 મહિનાની અંદર 13 રૂપિયાનો કમરતોડ જે ભાવ વધારો કર્યો છે, જે અસહ્ય છે, પીડારૂપ છે, જેમાં રિક્ષા ચાલકોને ખૂબ માર પડી રહ્યો છે. તો આ ભાવ વધારો પાછો ખેંચવાનો પહેલો અમારો મુદ્દો છે, હાલ પણ છે. બીજો મુદ્દો છે રિક્ષા ચાલકોને આર્થિક સહાયતા, જે કોરોના મહામારી દરમિયાન બીજા રાજ્યોમાં આપી એ ગુજરાત સરકારે નથી આપી,
પોલીસની જે દમનગીરી છે કલમ 188-283 લગાવીને એની ધરપકડ કરવામાં આવે છે અને એક મોટા ગુનાની અંદર જેમ કાર્યવાહી કરવામાં આવે કોર્ટમાં જવું પડે એવી કાર્યવાહી કરવામાં ના આવે આ ત્રીજો મુદ્દો છે. આ મુદ્દાનો નિરાકરણ ના આવે ત્યાં સુધી અમે લડવાના છીએ. 10 મહિનામાં લગભગ 9 રૂપિયાના વધારો થયો છે સીએનજીમાં, તો લગભગ 9 રૂપિયા લેખે ગણો તો એક દિવસમાં 4 કિલો ગેસ વાપરતા હોય રિક્ષાવાળા, તો 30-40 રૂપિયાનું તકલીફ તો એમને પડવાનું છે. મુખ્ય માંગણી છે કે સીએનજીના ભાવ પાછો ખેંચે અથવા એ આર્થિક સહાય રિક્ષા ચાલકોને આપે. તો આ તમામ રિક્ષા ચાલકો કે જેઓ આજે હડતાલમાં જોડાયેલા છે, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે ભાવ વધારો થયો છે તેના કારણે તેમની આવક ઉપર અસર પડી છે, કોરોનાને કારણે કોઈ પણ પ્રકારની રાજ્ય સરકારે જ્યારે આર્થિક સહાય તેમને પૂરી નથી પાડી ત્યારે આર્થિક સહાય આપવામાં આવે અને સીએનજીમાં જે ગેસના ભાવમાં જે વધારો થયેલો છે તે વધારો પણ રાજ્ય સરકાર પરત લે, ત્યારબાદ જ તેઓ જે આગામી દિવસમાં 21મી તારીખની ચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત કરી છે તે પરત લેશે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે આગામી જે હજુ પણ 24 કલાકનો સમય બચ્યો છે હડતાલને લઈને અન્ય રિક્ષા ચાલકો કેવો સહયોગ આપે છે. કેમેરામેન અમિત મકરા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ. થોડી જ વારમાં રાજ્યના તાજા સમાચાર આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ઝી 24 કલાક. નમસ્કાર. એસોસિએટ સ્પોન્સર ઇસે કહેતે હૈ રંજીત સ્માર્ટ, પહેલે સ્માર્ટ બનો. ઇન્વેસ્ટિંગ મેડ ઇઝી એન્ડ રિવાર્ડિંગ, અબ તો સબકો પતા હૈ. ઓરેવા ઈ બાઈક.